घनी माऊ छाना छपरा आदा राखे हूं तारा पप्पा ने नहीं कहू मेहरबानी करी एने ए दिवसो आवे तमारा घर नी मालिको पछतावू पड़े ई पेला चेती जाजो तमारी दीकरीओने मोबाइल नी जरूर ना होय तो मेहरबानी करीने तमारी दीकरीओना हाथमांथी मोबाइल लई लेजो एटलू याद राखजो ई मोबाइल ना शुं उपयोग थाय छे ई तमे पण सारी रीते जाणो छो दीकरीओने मोबाइल नी जरूर ना होय तो मोबाइल अपावशो नहीं तमारी दीकरीओना पाकिट कोक दी खोलीने जोजो तमारी दीकरीने 500 रूपया तमे पॉकेट मनी आपता हो तमारी दीकरीना पॉकेट माथी जो 2000 रूपया निकले तो मां बाप तरीके कोक दी पूछजो कि आ पैसा तू क्या थी ले आवी क्या रस्ते थी ले आवी तने कोणे आपा छे एक मां बाप तरीके फरज बजावजो बीजू कई नहीं दीकरी आडे रस्ते चढ़ी गयेली हसे तो तमने त्यारे खबर पड़शे तो रोकवानो तमने तक मळशे एटला माटे हुं तमने वात करू छू अमारे अमदावाद मां दीकरी माथे बांधे वाला आया पाटा बांधे आया पाटा बांधे मोटे बांधे आंखू खाली तक तक की होई मने कहेवानी इच्छा थी कि आतंकवादी बारना नथी घर मां ज मैं ई छोकरी ने पूछू बेटा आ बधुं मोटे ने हाथे बांधू शू काम मने के ओ अंकल स्किन ब्लेक न थई जाय एटला माटे ओहो चामड़ी काली न पड़ी जाय एटला माटे आम तो तारू मोढ़ू जो तो बेटा अमाहा अंधारी रात जेव तो मोढ़ू छे तारू आमा कालू पड़वा जेव छे हूं ठीक छे तो मारे तने एटलू ज केवू छे के बेटा तू गमे एटली काली आईश पण जो गुण वाली आईश ने तो समाज नी मालिक और तारो को स्वीकार करी लेसे बेटा एटलू याद राखजे पण जो तारा चामड़ा धोळा हशे अने जिंदगी नी मालिक और जो ते दाग लगाड्यो हशे ने तो समाज नी मालिक और कोई तारो स्वीकार नहीं करे एटलू याद राखजे ए तारा मां ने बाप ने जिंदगी नी मालिको सहन करवानो आवशे मारो कहेवानो भाव अहीं आवीने उभो रहे छे हवे मां बाप ने ज लगतो छे मारो कोई डायवर्जन नथी આવી દીકરીઓને જયારે ખૂબ છૂટ મળી જાય ત્યારે ઘરની માલિક પર વૃદ્ધ માં અને બાપ બેઠા બેઠા ધ્યાન રાખતા હોય તમારી દીકરી તમને આવીને ફરિયાદ કરે કે પપ્પા પપ્પા દાદી ટક ટક કરે છે પપ્પા દાદીને કંઈક કયો તો હે યુવાન મિત્રો હે ભાઈઓ તમને મારી વિનંતી છે એવી દીકરીના ગાલ ઉપર એક જોરદાર તમાચો રસીદ કરી દેજો કે મારી માની કોઈ દી ફરિયાદ કરવા માટે આવતી નહીં અને તમારી પત્ની તમારી પત્ની જો તમને કઈ કહેતી હોય કે તમારી માં આવી છે તમારી માં આવી છે તમારી માં આવી છે તો એને કહેજો ગમે એવી મારી માં છે એ નંબર એક ઉપર છે તું નંબર બે ઉપર છો પેલા ઈ આવી છે ને પછી તારો વારો છે ઈ વહી જશે તો બીજી નહીં મળે હું કોઈને ઉશ્કેરવા નથી આવ્યો વારો આવશે ત્યારે એ પણ ટોપિક આવવાનો જ છે ચિંતા કરતા નહીં ઘરની માલિકોથી તમારી માન તમારા બાપને કાઢવાનું સિફતપૂર્વક કાવતરું ચાલે છે તમે ચેતી જાઓ કારણ કે ઓલી ડોશી ઘરમાં હોય તો છોકરી કેટલા વાગે 5 વાગે આવવાની તેને ભલે 6 વાગે આવી તો 1 કલાક ક્યાં મરી તેનો હિસાબ માગે છે એટલા માટે જુવાન છોકરીને દાદી નથી ગમતી કોકનો ફોન આવે તો બીજા રૂમમાં જઈને ખુસુર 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 1.25 કલાક સુધી કરે છે એ દાદી કહી દે છે એટલે દાદીને આ છોકરીને દાદી નથી ગમતી અરે ભાઈ માં છે ને પોતાના દીકરાના સંતાનોને આડે રસ્તે જતા જોઈ અને કઈ માં સહન કરી શકે માં કઈ કઈ બની જાય પોતા ઉપર દોષનો ટોપલો લઈ લે અને પોતાના સંતાનોને બચાવવાનો પ્રયત્ન કરે એટલું યાદ રાખજો એ માં છે એવી માને કદી પણ કોઈ કડવા વેણ સંભળાવશો નહીં બાકી લાખો કમાયા હો ભલે મા બાપ તે સીના છર્યા લાખ નહીં પણ ખાક છે એ માનવો
भूलशो नहीं। तो मरीन ड्राइव की सत्य घटना, एक युवान 23 वर्ष नो युवानों ने मालिक और परिवर्तन थाय छे उन अत्या देश नो नक्शो बदलो होय तो बे वस्तु नी ताती जरूर छे। बेनो जो फैशन छोड़ी दिए अने युवानों जो व्यसन छोड़ी दे तो आ देश नो नक्शो बदली जाए एम छे। एटलू याद राखजो दोस्तों, પૈસાદાર થયા પછી વ્યસનો બહુ વળગે છે। દારૂ પીવો શોખ થઈ ગયો છે, દારૂ પીવો ફેશન થઈ ગઈ છે। 31મી ડિસેમ્બર આપણા બાપનું કાંઈ લેવા દેવા નથી, તોય ઉજવવી છે। એ આપણે લોકોને જો અહીંયા ગુજરાતીઓને, બીજા કોઈને નહીં, જે ગમે એનો તહેવાર હોય ઉજવવો એટલે ઉજવવો, પણ એમાંથી જે સારું આવે એ લઈ લ્યો તો કાંઈ વાંધો નથી। युवानो व्यसन छोड़े, बहनों जो फैशन छोड़े, देश नो नक्शो बदले एम छे। एटलू याद राखजो मित्रों, 23 वर्ष नो युवान सवार ना पोर मा मरीन ड्राइव पर पोताना पिता ने आम करीने छापो वांचता था, आम करीने पगे लागवा माटे झूको। एना बापे कीधु, केम शू छे बेटा? पप्पा, पप्पा मने आशीर्वाद आपो। शू काम? पप्पा, अश्विन भाई नो प्रोग्राम सांभळीने आव्यो छू। માં અને બાપ શું છે એનું મને મહત્વ સમજાઈ ગયું છે। અને બાપે એટલું કીધું, બેટા થોડીક વાર શાંતિ રાખ, બેસ, હમણાં આવું છું। 55 વર્ષના ઉદ્યોગપતિ 15 મિનિટ પછી આંખમાં આંસુની ધાર સાથે બહાર આવીને પોતાના સંતાનને એટલું કીધું, બેટા હવે મને પગે લાગવું હોય તો વાંધો નથી, તો મને પગે લાગી શકાય છે। અને 23 વર્ષના યુવાન એટલું કીધું, પપ્પા શા માટે મારી 15 મિનિટ બગાડી? પપ્પા, પપ્પા મેં બહુ ભૂલ કરી છે, મને પ્રાયશ્ચિત કરવા માટે કેમ આટલો સમય ઓછો આપ્યો? પપ્પા, બેટા બેટા 23 વર્ષ તે તારી જિંદગી તે સુધારી લીધી, બેટા મારી 55 વર્ષ સુધીની જિંદગી મેં બગાડી નાખી દીધી, બેટા મેં મારી 55 વર્ષની જિંદગીને હમણાં સુધારી લીધી, બેટા હમણાં જ અંદર જઈ અને હું મારા મા અને બાપને પગે લાગીને આવું છું, બેટા હવે તું મને પગે લાગતો વાંધો નથી। મારા દીકરા, સંતાનોને પગે લગાડવા માટે પણ તમે લાયક બનજો, મારી એટલી તમને પ્રાર્થના છે। અરે તમારા સંતાનો કમ તમને પગે ને લાગતા હોય તો કઈ નહીં, પણ કમથી કમ જો તમને રિસ્પેક્ટ આપતા હોય તમારા સંતાનો તો તમને પગે ને લાગે તો કઈ પગે લાગવાની જરૂર નથી। તમારા સંતાનો કોઈ નિર્ણય લેતા પહેલા તમને પૂછે કે પપ્પા આપણે આમ કરશું, તો તમારે એમ કહેવું કે બેટા હવે તો યુવાન થઈ ગયો છે, બેટા હવે તને ખબર પડે છે, બેટા હવે તને સારું લાગે એવી રીતે તું નિર્ણય લે। આવા સારા જવાબ તમારા સંતાનોને આપી અને સંતાન તમને બીજી વાર પૂછે એવું રાખો, એટલી મારી તમને પ્રાર્થના છે। હરેક સમય સંતાનોની હરેક કદમ મિલાવો, કારણ संतान थी सेवा चाहो, संतान छो सेवा करो, संतान थी सेवा चाहो, संतान छो सेवा करो। અત્યારની વહુ અને બધી સાસુ આઉટ ઓફ ડેટ લાગે છે। સાસુ વહુથી પરમાત્મા બચાવે, દૂધનો અવડો બધો ગ્લાસ ભરી અને સાસુની પાસે વહુ ગઈ, બા પીઓ। બાને એમ થયું કે મુશરફ કોઈ દી નમે નહીં,
મુશરફ કોઈ દી નમે નહીં, અને ઓચિંતો દૂધનો ગ્લાસ આવ્યો, લાવ ને પી જાવ, એમાં વાંધો હું છે, આવ્યો છે તો પી ગયા. પછી સાસુએ પૂછ્યું વહુને, વહુ બેટા કોઈ દી નહીં, આજ મારા માટે દૂધનો ગ્લાસ ભરીને કેમ લેવા? એ કે બા, વાત એવી હતી ને કે આજે નાગપાંચમ છે અને રાફડે રેડવા જાઉં એના કરતા તમને પાઈ દેવું શું ખોટું? સાસુ નાગણી છે. શા માટે સાસુની પ્રત્યે વૈર મનુષ્ય રાખે છે લોકો સમજાતું નથી. એક વહુ, એક યુવાન સ્ત્રી માથે હુંડો અને એમાં એક વૃદ્ધ સ્ત્રી બેઠેલી અને આમ લઈને જાતી હતી. મેં પૂછ્યું, બેન તમારી બાને જાત્રા કરાવવા જાઉં? મને કે ના ના, મારી બા નથી, મારી સાસુ છે. મેં એને પગે લાગવાની ઈચ્છા થઈ. મેં કીધું, સાસુને સુંડામાં બેસાડી અને આ ઉંમરે આ કળિયુગમાં જાત્રા કરાવવા નીકળી છે? આ વહુ પગે લાગો, પણ પૂછવા દો. મેં કીધું, સાસુને લઈને કઈ બાજુ? મને કહે, કાળી ચૌદશ છે ને, કકળાટ કાઢવા જાઉં છું. સાસુ અને વહુના સંબંધો અગર સુધરી જાય, દુનિયાની તમામ વહુઓ જો દીકરી બની જાય અને દુનિયાની તમામ સાસુઓ જો માં બની જાય, તો સ્વર્ગ ઘરની માલિકોર છે. એટલું યાદ રાખજો, બહાર ગોતવા જવાની જરૂર નથી. એક સરસ વાત કહું, અમેરિકાની માલિકોર એક વવે એક લોયરને પૂછ્યું કે મારે મારી સાસુને મારી નાખવી છે, કોઈ એવો રસ્તો ખરો કે મારી સાસુને મારી નાખું અને મારી ઉપર આરોપ ના આવે, મને સજા ન થાય? ધ્યાનથી સાંભળજો બધા, સાસુને મારી નાખવાની સ્કીમ નંબર વન, વકીલે કીધું છે રસ્તો એવો, સાસુને મારી નાખો ને તમારી ઉપર આરોપ ના આવે. જેને પોતાની સાસુ ન ગમતી હોય કાલથી આ રસ્તો અપનાવજો. એન્ડ સાંભળજો, પણ સમજાવ્યા વિના નથી બોલતો હું. વકીલે કીધું, તારે એક કામ કરવાનું, તારી સાસુને મારવી હોય તો શું, આવતીકાલથી એને પ્રેમ કરવાનો ચાલુ કરી દે 3 મહિના સુધી. અરે બોલે, હું એને નફરત કરું છું, એને પ્રેમ કેવી રીતે કરું? તારે મારી દવા લેવી છે તો કર, નહીતર કાંઈ નહીં. શું કરવાનું? તો કાલથી પ્રેમ કરવાનું શરૂ કર. એટલો પ્રેમ કર, એટલો પ્રેમ કર, એટલો પ્રેમ કર, 2 મહિના પછી એવી પરિસ્થિતિ આવીને ઉભી રહી કે તારી સાસુ હાલતા ચાલતા બોલતા બેસતા ઉઠતા તારું નામ જ લે, તારા સિવાય કોઈ બીજું નામ મોઢા ઉપર ના હોય. ના, એક જ બસ તારું જ નામ, તારા વિના એ જીવી ના શકે, તારા વિના શ્વાસ ન લઈ શકે, એવું કરી દે. અને વકીલની સલાહ મુજબ પછી શું કરવાનું કે 3 મહિના આવું થાય એટલે 3 મહિના પછી છોડી દેજે. છોડી દઈશ એટલે તારા પ્રેમ વિના એ તરફડીને મરી જશે. આ દુનિયાની માલિકો દરેક લોકો પ્રેમ વિના જીવી નથી શકતા, એટલું યાદ રાખજો. માણસને માણસની જરૂર છે. અગર માણસ ભેગા નથી જીવતા તો લોકો પ્રાણીઓ પાળીને પણ જીવે છે, પણ કોકની હારે જીવવું ઉપને પ્રેમની જરૂર છે છે છે, અને 100% વાત છે, એટલું યાદ રાખજો. લોકો કૂતરા પાળે છે, કૂતરા પાળવા હારા દીકરા કરતા ઘણી વાર, કારણ કે બ્રેડના ટુકડા નાખીને કૂતરાની વફાદારી ખરીદી શકાય છે, પણ કલેજાના ટુકડા નાખીને દીકરાઓની વફાદારીઓ નથી ખરીદી શકાતી. એ 100% વાત છે. અરે માલિક મરી ગયો તો મેં એવા કૂતરા પણ જોયા છે કે ખાતા નથી, પીતા નથી, પાણી પીતા નથી, અને માલિકની પછવાડે પોતાનો પ્રાણ કાઢી નાખે છે, એવા કૂતરા પણ મેં વફાદાર જોયા છે. 3 મહિના પછી તારે તારી સાસુને છોડી દેવાની, પ્રેમ વિના મરી જશે, તારા ઉપર આરોપ નહીં આવે. અને બહેનું એવું, 3 મહિના થઈ ગયા, પેલી વહુ પાછી વકીલની સલાહ લેવા ના ગઈ એટલે વકીલે ઘરે આવીને એની વહુને કીધું, પેલી વહુને કે હવે તારી સાસુને છોડી દે, હવે આફડી એના તારા પ્રેમ વિના મરી જશે, તારે કાંઈ નહીં કરવું પડે. અને પેલી વહુએ જે જવાબ આપ્યો છે સાંભળજો, વકીલ સાહેબ હવે કોઈ એવો રસ્તો છે કે મારી સાસુ વધારે જીવે? કેમ? કારણ કે એને ખોટો ખોટો પ્રેમ કરતા કરતા આજુ એને સાચો સાચો પ્રેમ કરવા માંડી ગઈ છું. હવે જો ઈ નહીં જીવે ને વકીલ સાહેબ, તો હું નહીં જીવું. ઈ મરી જશે તો હું મરી જઈશ. પ્રેમ ખોટો પણ સાચો થઈ જાય છે, એટલું યાદ રાખજો.
सच्चे प्रेम की तू सारे जहां।